બાદ આપનું સ્વાગત છે. મહત્વના સમાચાર પંચમહાલથી. પંચમહાલમાં એસટીની બસ ભડકે બળી હોય તેવા સમાચાર સામે આવ્યા છે. વલ્લભપુર ગામ તરફ જતી બસમાં આગ ફાટી નીકળી હતી. બસમાં સવાર મુસાફરોનો બચાવ કરી લેવાયો છે. કોઈ જાનહાનીના સમાચાર હાલમાં નથી સામે આવી રહ્યા. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ હજુ તો બહાર આવ્યું છે. આ દુર્ઘટનાને લઈને એસટી હેડ મિકેનિક અને ઇલેક્ટ્રીશિયન સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ખૂબ જ ડરામણા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ધુમાડાના ગોટે ગોટા બસમાંથી નીકળી રહ્યા છે. પંચમહાલના આ દ્રશ્યો સામે આવ્યા છે. પંચમહાલમાં એસટીની બસ ભડકે બળી હતી. વલ્લભપુર ગામ તરફ જતી બસમાં આગ ફાટી નીકળી હતી. અહીંયા ધુમાડાના ગોટે ગોટા ઉડતા નજરે પડી રહ્યા છે. બસ સંપૂર્ણપણે બળીને ખાક થઈ ગઈ હોય તેવા દ્રશ્યો. અમારા સંવાદદાતા વિવેક જોડાઈ ગયા છે ફોનલાઈન પર. વિવેક, જણાવશો કયા કારણોસર બસમાં આગ લાગી હતી અને બસમાં જયારે આગ લાગી ત્યારે મુસાફરો સવાર હતા કે કેમ? વાત કરીએ તો શહેરા તાલુકાના વલ્લભપુર ગામ નજીક બસમાં આગ લાગી હતી. આ આગને પગલે અફરાતફરીનો માહોલ પડી ગયો હતો. ત્યારે બસમાં બેઠેલો મુસાફરો સાવચેતીપૂર્વક સલામત સ્થળે ખસેડી ગયા હતા અને જે ડ્રાઈવર છે કંડક્ટરનો આબાદ બચાવ થયો હતો. ત્યારબાદ જોવા જઈએ તો પ્રાથમિક તબક્કે શોર્ટ સર્કિટ થયું હોવાનું અનુમાન લાગી શકાય છે. પરંતુ બસમાં આગ એકલી હતી તે તેના દૂર દૂરથી ગોટા બી જોઈ શકાતા હતા. આ નિષ્કાળજી બદલ ઘટના લઈને ગોધરા એસટી વિભાગે હેડ મિકેનિક અને ઇલેક્ટ્રિશિયનને સસ્પેન્ડ કરાયા છે. જો કે આ એક જ બસનો બનાવ છે, પરંતુ કેટલીક બસો એવી હોય છે કે જ્યાં રોડ પર ઉભી થઈ જાય તેની સ્પષ્ટ કાળજી કરવી જોઈએ અને તેની તપાસ પણ થવી જોઈએ. જી જી, બિલકુલ વિવેક, તમામ માહિતી બદલ આપનો આભાર. નર્મદા